हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल HNS फूड स्टेशन। વરસાદની મોજ એપિસોડ 8માં આજે આપણે પૌવાની પેટીસ બનાવીશું। આ યુનિક એવી પૌવાની પેટીસ વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડે છે। તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। પૌવાની પેટીસ બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 2 કપ ચોખાના પૌવા લઈ લેશું। ત્યાર પછી તેને પલાળવા માટે તેમાં 2 થી 2.5 કપ જેટલું પાણી ઉમેરીને પૌવાને 5 મિનિટ માટે પલળવા દેશું। 5 મિનિટ પછી જોઈ શકાય છે કે પૌવા સરસથી પલળી ગયા છે અને પૌવાએ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે। એમ છતાં આ પૌવાને આપણે સ્ટ્રેનરમાં કાઢી લેશું। જો તેમાં એક્સ્ટ્રા પાણી હોય તો તે સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન થઈને નીકળી જાય। પૌવામાંથી એક્સ્ટ્રા પાણી સ્ટ્રેન થઈ જાય એટલે તેને એક બાઉલમાં લઈ લેશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને પૌવા સાથે સરસ રીતે મિક્સ કરી દેશું। પૌવામાં મીઠું મિક્સ કરતી વખતે પૌવાને હાથ વડે સરસથી મસળીને તેનો લોટ બાંધીશું। આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે પૌવાને મસળીને એક લોટ તૈયાર કરીશું। આ રીતે પૌવાનો સરસ લોટ તૈયાર થઈ જાય એટલે તેમાં 1 થી 1.5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેને પૌવા ઉપર સરસથી લગાડી દેશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને 5 થી 7 મિનિટ માટેનો રેસ્ટ આપીશું। હવે પેટીસનું સ્ટફિંગ તૈયાર કરવા માટે એક વાસણમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ અને 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું। રાઈ ફૂટી જાય એટલે ત્યાર પછી તેમાં ચપટી હિંગ, 8 થી 10 મીઠા લીમડાના પાન અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દેશું। હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ડુંગળીનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને પકાવીશું। ડુંગળી પાકે ત્યાં સુધીમાં જો તમને મારા વિડીયો ગમતા હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। હવે જોઈ શકાય છે કે ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થવા લાગી છે તો તેમાં 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આદુ મરચાંની પેસ્ટને 1.5 થી 2 મિનિટ માટે લો ફ્લેમ પર પકાવીશું। 2 મિનિટ જેવી આદુ મરચાંની પેસ્ટ પાકે ત્યાર પછી તેમાં બધા જ મસાલા ઉમેરીશું જેમ કે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને 1/2 લીંબુનો રસ ઉમેરીશું અને ત્યાર પછી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને અડધા થી 1 મિનિટ માટે પકાવીશું અને હવે 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા અને અડધો કપ જેટલા બાફેલા વટાણા ઉમેરીશું અને તેને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું। મસાલાને મિક્સ કરતી વખતે જો વટાણા વધારે બફાઈને મેશ ના થયા હોય તો તેને આ રીતે આલુ મેસરની મદદથી થોડા મેશ કરી લેવા અને ત્યાર પછી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને સૌથી લાસ્ટમાં 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું અને આ સ્ટફિંગને 2 થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર કૂક કરી લેશું। 2 થી 3 મિનિટ જેવું કૂક થયા પછી આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને સ્ટફિંગને ઠંડુ થવા દેશું। હવે આપણે જે પૌવાનો લોટ બાંધીને તૈયાર કર્યો હતો તે જોઈ શકાય છે કે લોટ થોડો કઠણ થઈ ગયો છે તો હવે તેમાં થોડુંક પાણી ઉમેરીને લોટને સરસથી મસળી લેશું। હવે આપણો આ પૌવાનો લોટ બંધાઈને સરસ તૈયાર થઈ ગયો છે અને સ્ટફિંગ માટેનો મસાલો પણ તૈયાર છે તો હવે લોટમાંથી થોડો લોટ હાથમાં લઈને તેનો એક લુઓ તૈયાર કરીને તેની નાની થેપલી બનાવીશું। હવે આ થેપલીમાં વચ્ચે થોડો સ્ટફિંગ મૂકીશું અને તેની બધી જ સાઈડને ભેગી કરીને સીલ કરી દેશું અને આ રીતે પેટીસનો શેપ આપીશું અને હવે આ જ રીતે બાકીની બધી જ પેટીસ તૈયાર કરીશું। પેટીસ બનાવતી વખતે જો લોટ કઠણ થવા લાગે તો હાથને થોડો પાણીવાળો કરીને લોટને મસળી લેવો અને પેટીસ બનાવતી વખતે જો પેટીસ ફાટતી હોય એવું લાગે તો હાથને પાણીવાળું કરીને ઉપરની સરફેસને થોડી સ્મૂથ કરી લેવી।
આ રીતે બધી પેટીસ તૈયાર થઈ જાય એટલે એક બાઉલમાં 3 ટેબલસ્પૂન જેટલો મેંદો લઈ લેશું અને ત્યાર પછી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીને તેને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેશું. જો વધારે પાણીની જરૂર લાગે તો થોડું વધારે પાણી ઉમેરવું અને આ રીતની વધારે પતલી પણ નહીં અને જાડી પણ નહીં તેવી કન્સિસ્ટન્સીવાળી સ્લરી તૈયાર કરીશું. હવે આપણે જે પેટીસ તૈયાર કરી છે તેને આ મેંદાના લોટની સ્લરીથી કોટ કરીશું. અને હવે પેટીસને ફ્રાય કરવા માટે પેટીસને ગરમ તેલમાં મૂકીશું અને આ જ રીતે તેલમાં જેટલી પેટીસ સમાય તેટલી પેટીસને મેંદાના લોટની સ્લરીથી કોટ કરીને મૂકી દેશું. પેટીસને તેલમાં મૂક્યા પછી તરત જ તેને જારા અથવા તો ચમચા વડે નથી હલાવવાની. પેટીસ તેલમાં મૂક્યાના 1.5 થી 2 મિનિટ પછી ચમચા અથવા તો જારા વડે હળવા હાથે તેની થોડી સાઈડ ફેરવીશું. પેટીસ જ્યારે તેલમાં તળવા માટે મૂકીએ ત્યારે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવી અને ત્યાર પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પેટીસને લાઇટ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. પેટીસ જ્યારે ફ્રાય થતી હોય ત્યારે તેને જારા અથવા તો ચમચા વડે સાઈડ ફેરવતી રહેવી એટલે તે બધી જ સાઈડથી સરખી રીતે ફ્રાય થઈ જાય. હવે જોઈ શકાય છે કે પેટીસનો કલર થોડો લાઇટ ગોલ્ડન જેવો થવા લાગ્યો છે. તો હવે તેને જારામાં લઈને બધું જ તેલ નિતારી લેશું અને ત્યાર પછી એક પ્લેટમાં ટેબલ પેપર રાખીને તેમાં પેટીસને કાઢી લેશું. પ્લેટમાં ટેબલ પેપર રાખવાના લીધે જો પેટીસમાં એક્સ્ટ્રા ઓઇલ હોય તો તે ટેબલ પેપર એબ્ઝોર્બ કરી લે. અને હવે આ જ રીતે બાકીની બધી જ પેટીસને ફ્રાય કરીને તૈયાર કરી લેશું. અને હવે આ ગરમ પૌવાની પેટીસને તમારી મનપસંદ ચટણી સાથે સર્વ કરો. આ પૌવાની પેટીસ વરસાદની ઠંડી ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને જોઈ શકાય છે કે આ પેટીસ બહારથી મસ્ત ક્રિસ્પી બની છે અને તેને ખોલીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે અંદરથી પણ કેટલી મસ્ત દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ આ વરસાદની ઠંડી ઋતુમાં આ પૌવાની પેટીસ એકવાર બનાવીને જરૂરથી ખાજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.